है मौत तो एक कविता है, मुझको एक कविता का वादा है मिलेगी तू। बाबू मोशाय, हम सब इस रंगमंच की कठपुतलियां हैं, जिसकी डोर ऊपर वाले के हाथ में बंधी हुई है। कौन कब कैसे उठेगा ये कोई नहीं जानता। हा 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 हा। है मौत तो एक कविता है। मौत सबको आनी है, कौन इससे छूटा है। મૃત્યુ વગર વાત જ ન કરો, આ આવવાની જ છે. એ બધાનું મુકદ્દર છે, પછી એ ભલે સિકંદર હોય. બધા મર્યા સાહેબ, કૃષ્ણ, રામ, મહાવીર, બુદ્ધ બધા મર્યા. સિકંદર મર્યા, નેપોલિયન મર્યા, હિટલર મર્યા, બધા મર્યા સાહેબ. અને ધાર્મિક શંકરાચાર્ય અને વિવેકાનંદ પણ મર્યા. મરવાના બધા છીએ, નિશ્ચિત છે. मौत से क्या मुझे डराओगे, जिसको जीना भी, जिसको मरना भी जिंदगी सा लगे. मृत्यु वगैर कौन? દર વર્ષે જન્મ તારીખ ઉજવીએ છીએ, ખબર પડે છે કેટલી મૂર્ખામી છે. જન્મ્યા ને એ દિવસથી મૃત્યુ આપણી બાજુ આવવાનું અથવા આપણી જિંદગી મૃત્યુ બાજુ જવાની શરૂ થઈ ગઈ. એવરી ડે ડેથ વિલ બી ક્લોઝર ટુ અસ. જેમ દિવસ જાય છે મૃત્યુ નજીક આવતી જાય છે. એક વર્ષની જન્મ દિવસ ઉજવો છો મતલબ એક વર્ષ મૃત્યુ નજીક આવ્યું, જીવન ગયું. કોઈ અફસોસ નથી, મરવાનું બધાએ છે. હા, મરીશ. આ પહેલા કેટલી વાર મર્યા છીએ અને કેટલી વાર જન્મ્યા છે. અફસોસ નથી. જ્યાં સુધી કર્મોનો હિસાબ નહીં થાય ત્યાં સુધી આત્મા શરીર બદલતો રહેશે, આપણને ખબર છે. જે કર્યું છે ભોગવવું પડશે અને ત્યાં સુધી શરીર લેવા જ પડશે. અને આપણે એ કર્યા જ કરીએ છીએ. અહીંયા જ ભેગું કરીએ છીએ બધું જ. અહીંયા મારું અને મારા બધું ભેગા કરવામાં દર જન્મમાં બધું અહીંયા ગળી રહી જાય છે. અને પછી બધું અહીંયા મૂકીએ છીએ. ખાલી હાથ આए थे हम खाली हाथ जाएंगे. અને પછી નીકળી જઈએ છે એકદમ અચાનક, કોઈને કીધા વગર. લો આ બધું અહીંનું અહીંયા. એ કોઈ તકલીફ નથી. જન્મ્યો એ મરવાનું છે. શરીર ઘરડું થાય એટલે એને દાટવાનું છે કે બાળવાનું જ છે. કોઈ સમાધાન નહીં. સવાલ છે કે દાટીએ કે બાળીએ. એ પહેલા આપણે ખુશ છીએ એ જોવાનું છે. જિંદગીને તો બધા પ્રેમ કરે યાર, જલસા છે ને. મોતને પ્રેમ કરો, એવું મસ્ત જીવો, એવું સરસ કે મૃત્યુ આવે ત્યારે તમે આમ બાથ ભીડીને કે લઈ જા, મને લઈ જા, તારા કરતા મને વધારે ઉતાવળ છે. અરે કોને પીવડાવે છે તું? જા યાર. દિલ ખોલીને હસ્યો છું, રડ્યો છું, નાચ્યો છું, કૂદ્યો છું. કોઈ અરમાન બાકી નથી. લઈ જા.
जी भर के दिल खोल के જિંદગી જીવી લો અને મૃત્યુની સામે છાતી કાઢીને ઉભા રહો. મૃત્યુંજયમ મહાદેવ, શિવની જેમ મૃત્યુને જીતીને બેઠો છું અને કોઈ દિવસ મૃત્યુની બીક નહીં લાગે. તમારાથી મૃત્યુ ડરશે, આને ક્યાં લેવા આવી ગયા? અને એ બીસે આને જિંદગી ઠાઠથી ભોગવી છે, આને લઈ જવો એ હવે આપણા માટે મુશ્કેલ છે. So not to live like a tiger, but die like a tiger.